ટ્રેડિશનલ કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક. હેલો, હું સુષ્મા, ફિઝિયોથેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર અને મસ્ત મજાની નવી રેસીપી લઈને આવી ગયેલા છે. ટ્રેડિશનલ રેસીપીસ છે. ગાંઠિયાનું શાક, કાઠિયાવાડી ગાંઠિયાનું શાક. અને એ પણ ગાંઠિયા એટલે તમને એમ થાય ને તળેલા નહીં, છાશમાં પાડેલા. આ ગાંઠિયા તમે પાણીમાં પણ પાડી શકો અને છાશમાં પણ ગાંઠિયા પાડી શકો. એવું છાશમાં પાડેલા ગાંઠિયાનું શાક એટલે બહુ હેલ્ધી છે. કાઠિયાવાડી શાક છે એટલે કાઠિયાવાડી શાક તો ઓઇલથી ધમધમતું હોય, પણ ઓઇલ તો તમારી પસંદગી પ્રમાણે છે, તમે ઓછું પણ નાખી શકો છો. એટલે આ ગાંઠિયાનું શાક બહુ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ એકવાર ખાવ ને તો વારંવાર ડિમાન્ડેડ શાક છે. એવું આ શાક બનાવવા માટે આપણે લીધું છે ચણાનો લોટ, લસણની ચટણી જે મેં મારી ચેનલ લાઇબ્રેરીમાં બતાવેલી છે, લસણ ને મરચું પીસીને, હળદર, લીલા મરચાંના બારીક ટુકડા, આખું લસણ, મરચું, લાલ મરચાં વઘાર માટે, હિંગ, મીઠું, રાઈ, ધાણા જીરું, કોથમીર અને તેલ અને છાશમાં બનાવવાનું છે ને શાક. છાશ અને લોટ બાંધવા માટે પાણી. સૌથી પહેલાં તેલ મૂકીશું. આમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખશું. મેં તમને કીધું એમ કાઠિયાવાડી શાક છે, તેલ 3 ટેબલ સ્પૂન કે 4 ટેબલ સ્પૂન પણ નાખી શકો છો, પણ આપણે ઓછા ઓઇલમાં બનાવશું એટલે 2 ટેબલ સ્પૂન જ નાખીશું. બીજું છે તેલ ગરમ થાય ને એટલે રાઈ નાખો, 1 ટીસ્પૂન રાઈ. આપણે લાલ મરચાં આખા, જે મીઠા લીમડાના થોડા પાન, લીલા મરચાં બારીક કાપેલા, હલાવો. 4 ટીસ્પૂન હિંગ નાખો તમે. ગાંઠિયાનું શાક છે, હિંગ બહુ ડિલિશિયસ ટેસ્ટ લાગે છે. લસણ મરચું થોડું પાણી નાખીને પીસેલું હતું, એ તમે 2 ટીસ્પૂન નાખી દો. તીખાશ તમારી પસંદ પ્રમાણે છે, પણ એમાં પાણી નાખીને નાખવું જરૂરી છે, કારણ કે બાકી એટલું મરચું હશે ને તો વઘારમાં બળી જશે. અને એને થોડી વાર સાતળવાનું. દરમિયાન આપણે જે આ લસણ લીધું છે ને એને તમે પીસી લો. 7 થી 8 કળી લસણ છે, એમાં તમે થોડું મીઠું નાખો અને આ રીતે પીસી લો. આપણું લસણ પણ પીસાઈ ગયું છે, હવે એ પણ આમાં નાખી દો. તમે હલાવો. આમાં આપણે મીઠું નાખ્યું નથી, થોડું લસણ પીસવામાં મીઠું નાખ્યું હતું, એટલે હવે આમાં તમે મસાલો કરો. તમે 1/2 ટીસ્પૂન હળદર નાખો અને મીઠું આપો, ધાણા જીરું પણ નાખો 1/2 ટીસ્પૂન. હલાવો. મસાલો આપણો બધો શેકાઈ જાય ને એટલે તમારે છાશ નાખવાની છે. મરચું તમારી પસંદ પ્રમાણે નાખો. લાલ ચટક શાક કરવું હોય તો 1 ટીસ્પૂન મરચું પણ નાખીએ આપણે. હવે આ મસાલો શેકાઈ ગયો ને તો આપણે ગાંઠિયાનું શાક, અડધો કપ ગાંઠિયાનો ચણાનો લોટ લીધો છે મેં, એટલે એના માટે તમને 1 કપ છાશ, આપણે છાશમાં ગાંઠિયાનું શાક બનાવવાનું છે એટલે આ નાખો. થોડી વધુ પછી તમને વધુ ઓછી તમે તમારા ગ્રેવી વધુ રાખવી હોય અને આને એકદમ હલાવો. છાશ નાખો ને પછી સતત અને ઉકળે ને ત્યાં સુધી હલાવવાનું છે, બાકી છાશ તમારી ફાટી જશે. એટલે આને હલાવો, ફાસ્ટ ગેસ રાખો. આ ઉકળી રહ્યું છે, લાઈવ ગાંઠિયામાં પાડવાના છે આપણે. છાશ ઉકળી ગઈ છે, ગરમ થઈ ગયું છે, બરાબર ઉકળી ગયું છે, એટલે હવે તમે ગેસને ધીમો કરો અને ઉકળવા દો. એ દરમિયાન આપણે જે ગાંઠિયા પાડવાના છે ને, મેં અડધો કપ લોટ લીધો છે, ચાળી અને લઈ લીધો છે. અડધો કપ લોટ, એમાં 1/4 ટીસ્પૂન મીઠું નાખો, 1/4 ટીસ્પૂન પિંચ ઓફ હળદર નાખો અને થોડી હિંગ નાખો. 1 ટીસ્પૂન તેલ નાખો.
અમે થોડા પાણીથી અડધો કપ લોટ લીધો છે ને, મેં અહીંયા 150 ml પાણી લીધું છે. હું તમને બતાવીશ કેટલું પાણી જોઈએ. ચણાનો લોટ ક્યારેય હંમેશા બેટર બનાવવાનો હોય ને તો થોડા પાણીથી બનાવવાનો, જેથી એમાં લમ્સ ના પડે. લોટ કરતાં લગભગ અડધાથી થોડું ઓછું પાણી જોઈએ લોટ બનાવવામાં. આ રીતનો આ લોટ બનાવવાનો છે. હવે આપણે જોશું પાણી કેટલું આપણે આમાં વાપર્યું. આપણો લોટ થઈ ગયો છે. મેં તમને કીધું ને, મેં 150 ml પાણી લીધું હતું. અડધા કપમાં 100 ml પાણી પડી રહ્યું, એટલે 50 ml પાણી જોઈએ. પાણી માપ કહેવાનો ખાસ કે તમને લોટની કન્સિસ્ટન્સી કેવી છે એ ખબર પડે. અને હવે આપણે ગેસ કરો ફાસ્ટ. ગાંઠિયા પાડવા માટે આ એકદમ ઉકળતું છાશ હોવી જોઈએ. થોડી એમાં કોથમીર નાખો. આપણો આ જે તળવાનો જારો છે ને, જારાથી પણ તમે ગાંઠિયા પાડી શકો. એના માટે પહેલાં તમારે અહીંયા થોડો લોટ ચીપકે નહીં ને, એટલે ઓઇલવાળો જારો કરી દેવાનો છે. પછી આ રીતે ગાંઠિયા પાડવાના છે. લાઈવ ગાંઠિયા. પાણી આ છાશ ન હોય ને તમારી આગળ ઘણી વાર, તો આ રીતે પાણી પણ વઘારીને ગાંઠિયા બનાવી શકાય. એમાં થોડું ટમેટું નાખી દેવાનું ખટાશ માટે. અને હવે ગેસ કરો ધીમો. ગાંઠિયા પાડતી વખતે હંમેશા ફાસ્ટ ગેસ રાખવાનો, એટલે ગાંઠિયા બધા એકદમ એકબીજાને ચીપકે નહીં. બાકી ચીપકી જશે, ઉકળતા પાણીમાં ચીપકે નહીં. આપણું શાક તમે જોઈ શકો છો ને, આ શાક થાય ને એટલે ઓટોમેટિક તેલ બધું ઉપર તરવા માંડે. તમે જોયું આપણે કેટલું ઓછું તેલ નાખ્યું હતું ને, તો પણ એ તેલ તરવા માંડે. આમાં હજી તમને વધુ તેલ નાખવું હોય તો નાખી શકો છો, પણ હેલ્થ માટે ન ગુડ. અને આ તો બહુ જ પૌષ્ટિક શાક છે. ગરમીની સિઝનમાં તમને એવું થાય કે હું લીલા શાક ભાવતા નથી, તો શું બનાવું? તો આ શાક તમે બનાવી દો. આની સાથે પરોઠા, રોટલા, રોટલી, ખીચડી બધું જ સારું લાગે. ગાંઠિયાનું શાક ટ્રેડિશનલ, પરંપરાગત. મારી દાદી, એની દાદી બધા જ બનાવતા, અને હોટ ફેવરિટ આજે પણ એટલું જ છે. હવે આપણું શાક થઈ ગયું છે. આટલી ગ્રેવી રાખવાની. અને આ લાઈવ આ ગાંઠિયા છે ને, એકદમ આપણે બનાવેલા પેલા સોડા નાખીને તળીને નથી નાખ્યા, એટલે આ ખીચો પણ નહીં થઈ જાય. છેક સુધી તમે આવું આવું જ રહેશે. ગેસ કરો બંધ. કાઢી લો. ગાંઠિયાનું શાક રેડી. હવે એના ઉપર થોડી કોથમીર સ્પ્રિંકલ કરો. જોઈને ખાવાનું મન થઈ જાય ને, ભાખરી સાથે, પરોઠા સાથે બહુ સરસ લાગે. અને મેં તમને આગળ કીધું એમ એકવાર બનાવશો એટલે ડિમાન્ડેડ શાક થઈ જશે. ડૉક્ટર સાહેબ જોશો આપણું ગાંઠિયાનું શાક. સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું ટ્રેડિશનલ લાઈવ ગાંઠિયાનું શાક, હેલ્ધી અને વારંવાર બનાવીએ એવું શાક, ગાંઠિયાનું શાક. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને તમે હંમેશા મારી રેસિપીસ જોતા રહેજો. તમને ગમે તો લાઈક જલ્દી કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. ચલો મિલતે હૈ બ્રેક કે બાદ.